હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણે એક બહુ જ સરસ જગ્યા ઉપર આવી ગયા છે અને આજે આપણે ચૂલા ઉપરનો રોટલો શીખવાના છે. ચૂલા ઉપર બાજરીનો રોટલો બનવાનો છે જે આપણને શીખવાના છે સુભદ્રા બા. કેમ છો બા? મજામાં? મજામાં. તો જ્યારે બા રોટલાની વાત આવે ને ત્યારે આપણે હવે તો ગેસ ઉપર બધા બનાવતા હોય છે, પણ જે હાથેથી ઘડીને જે ચૂલાનો રોટલો હોય એનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તેવો સરસ બાજરીનો ચૂલા પર આપણે રોટલો બનાવવાના છે. એના માટે કઈ કઈ વસ્તુઓ જોઈશે? પાણી, મીઠું, બાજરીનો લોટ. બસ 3 જ વસ્તુઓ છે અને ચૂલો છે. એના પર સરસ મજાનો ચૂલાનો રોટલો બનવાનો છે અને એ પણ એકદમ એક્સપિરિયન્સ જે વ્યક્તિ છે એ બનાવવાના છે. એટલે જે રોટલાની સાઈઝ પણ છે એ બહુ મસ્ત હશે અને જે રોટલાની મીઠાશ છે એ પણ બહુ સરસ બનશે. તો બનાવવાની શરૂઆત કરીએ. ચલો. બે મુઠ્ઠી જેટલો લોટ લીધો છે. મીઠું આપણે પાણી ખારું થાય એવું નાખવું જોઈએ. એટલે આપણે ઓગાળી દેવાનું છે મીઠું પાણીમાં. પાણી મીઠું એક જ નાખવાનું. આ બાજરીનો લોટ લીધો. હવે એને ચૂસે એટલું પાણી જોઈએ. લોટ ચૂસે એટલું પાણી જોઈએ. પછી એને કસણવાનો. સારો કસણવો પડે. એટલે આપણે આવી રીતે જે કસણીએ બા એનાથી પોચો થાય રોટલો. હા, બહુ ઢીલો ને બહુ કડક નહીં, જેમાં આપણે ઘડી જેવો શકીએ જોતો પ્રોપર. હોય એવો કરીએ. કોઈને કાઠોય જોઈએ, કોઈને ઢીલોય જોઈએ. બા અત્યારે ગેસ આવી ગયા, હવે તો ઇલેક્ટ્રિક સગડી પણ છે, માઇક્રોવેવ છે. પણ જ્યારે પહેલાના જમાનામાં તમે તો બહુ ચૂલા ઉપર બધી વસ્તુઓ બનાવી હશે. અમે તો બહુ જ બનાવીશ બકા. બા આ જ્યારે અમે વણીને પણ કંઈક બનાવીએ ને તો આટલું સરસ, આટલું પરફેક્ટ ના બને એવું તમે હાથે ઘડીને સરસ મજાનો રોટલો બન્યો છે. અને રોટલાની જે સાઈઝ છે એ પણ બહુ મોટી છે. કોઈ જાડો રોટલો ખાવો હોય ને તો વધારે લોટ લઈને ટીપીએ. હા, ને પાતળો ખાવો હોય તો થોડો લોટ લઈને ટીપીએ. બા અત્યારે તો કુકર છે ને બધી વસ્તુ આપણે ઘરે અવેલેબલ હોય, પણ પહેલા જ્યારે આપણે દાળ કે ભાત બનાવવું હોય તો એ ચૂલા ઉપર કેવી રીતે બનતું હતું? અમે તો દાળ ભાત ચૂલા ઉપર જ બનાવતા હતા. બધુંય દાળ ભાત શાક બધુંય ચૂલા ઉપર જ. આ લસણની ચટણી છે, આ ઘી છે ને ગોળ છે. એ બધું તમે નાખીને ખાવ ને બહુ સરસ લાગે. મીઠાશ એની બહુ સરસ આવે. ગરમ ગરમ ઘી ને રોટલો ને ચટણી ને ગોળ
મજા આવી જાય ખાવાની. તો સરસ મજાનો બાજરીનો રોટલો બનીને તૈયાર છે, જે ચૂલા પર બન્યો છે અને એનો જે સાઈઝ પરથી તમે જોઈ શકો છો કે કેટલો સરસ લાગી રહ્યો છે. બસ આવો જ રોટલો તમે પણ તમારા ઘરે બનાવજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. બા, તમે અમારા ગુજરાતી રસોડુમાં અમારા જે દર્શકોને આટલો સરસ બાજરીનો રોટલો શીખવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.